રાજકોટ જિલ્લામાં માસ્કના દંડના નામે જનતાને લૂંટવામાં આવી રહી છે અને ખુલ્લેઆમ માસ્કનો 1000 જેટલો દંડ વસૂલવામાં આવે છે. તેના વિરોધમાં આજરોજ RMCAથી રાજકોટ શહેરના આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ એકત્રિત થઈ મેયરને આવેદન કર્યું અને કહ્યું કે ગુજરાતમાં જ આવેલું સુરત શહેરમાં માસ્કનો દંડ લેવામાં આવતો નથી તો પછી ગુજરાતના બીજા શહેરોમાં આવું કેમ. માસ્કનો આટલો દંડ ન લેવા માટે આમ આદમી પાર્ટી દ્વારા અરજી કરવામાં આવી. રિપોર્ટર રાધિકા પરમાર સાથે કેમેરામેન કૃષ્ણા પરમાર. આજની શું રજૂઆત છે? આજે અમારે આજે માસ્કમાં જે આપણે સુરતમાં આમ આદમી પાર્ટીના અમારા જે 27 કોર્પોરેટર જે કંઈક કમિશનર શ્રી અને રાજકોટ ઓલા સુરતના મેયરને જે માસ્ક વિશે રજૂઆત કરેલી અને અહીંયા પોઝિટિવ પરિણામ આવ્યું છે અને સુરતમાં જે માસ્ક નહીં પહેર્યો એને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ વિભાગ દ્વારા એ માસ્કનું વિતરણ કરીને ગાંધીગીરી કરી અને જે કંઈ કરવા જે કંઈ પ્રજામાં સંદેશો ગયો છે એ જ લાભ આપણને રાજકોટમાં પણ મળે એ માટે અમે મેયરશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ, આવેદન દેવા આવ્યા છીએ કે એ જ લાભ અમને, કારણ કે ગુજરાત એક ગુજરાતમાં સુરતમાં જે લાભ મળી શકતા હોય એ રાજકોટમાં પણ મળે એવી વિનંતી કરવા અમે મેયરશ્રીને આવ્યા છીએ. માંગ સ્વીકારવામાં નહીં આવે તો હું આગામી માંગ તો સ્વીકારવામાં તો અમને આશા છે કે આવશે, હજી પ્રયત્ન કરીએ અને રજૂઆત કરવા પછી નહીં આવે તો પછી આગળની રણનીતિ અમે અમારી પ્રદેશ સાથે નક્કી કરીને અમે કરશું. અને શૈલભાઈ, જો સરકારને પબ્લિકના શરીરની જોઈએ ને બીક હોય તો 10 રૂપિયા લઈને ન્યા ન્યા માસ્ક આપી દેવું જોઈએ ને. એ આપે છે એ જ વિનંતી કરવા આવ્યા છે ને એ જ બધું કરશે. મેયરને આવેદન આપી અને પોલીસ કમિશનર 1000 રૂપિયા લો તમારી પાસેથી દંડ લઈ લે તો તમે માસ્ક નહીં રખડવાનું. કોઈ ભલે પ્રજાના હિતમાં જે નિર્ણય લેવાનો એ જ આપણે કરવું. પ્રજાના હિતમાં તો એ જ છે ને કે માસ્ક આપી દેવું જોઈએ, દંડ આપી આપીએ. ચાલો દઈ આવીએ મેયર. ઉભરો શૈલભાઈ. આજે ગઈકાલે જે સુરતમાં જાહેરાત થઈ કે જે કોઈ માસ્ક વિના પકડાશે તો એમને ખાલી માર્ક આપી અને દંડ નહીં લેવામાં આવે એવી સુરતના મેયરશ્રી અને પોલીસ કમિશનરની સંયુક્તમાં જાહેરાત થઈ છે. એ માંગણી સાથે અમે રાજકોટમાં પણ આવ્યા છીએ. ત્યાં પણ અમારે આમ આદમી પાર્ટીએ જે 27 કોર્પોરેટરોને ત્યાં લોકોએ સક્રિય રીતે રજૂઆત કરેલી હતી એ જ રજૂઆત અમે આયે પણ કરીએ છીએ અને એનો લાભ રાજકોટની જનતાને મળે એવો અમે એવી માંગ સાથે મેયરશ્રીને આવેદન પાઠવવા આવ્યા છીએ. હાલો જે રીતે રાજકોટની પ્રજાને જ્યારથી કોરોના એ કાળો ઘેર વર્તાવ્યો છે ત્યારથી પ્રજાને આડેધડ બેફામ દંડથી વસૂલવામાં આવી રહી છે તો તે ભાગરૂપે પ્રજાને દંડથી નહીં વસૂલતા પરંતુ તેમને ત્યાં ને ત્યાં માસ્ક આપી અને ગાંધીજીના માર્ગે તેમની સાથે વર્તન કરવામાં આવે, નજીવો દંડ ઉઘરાવવામાં આવે. આપણી કોઈ નીતિ એવી નથી કે માસ્ક ન પહેરે તો દંડ ન કરવો, પરંતુ જે 500 રૂપિયા 1000 રૂપિયા એવા બેફામ મન ફાવે એવા કોર્પોરેશન અને જ્યારે પોલીસ અધિકારી દ્વારા લોકોને જે દંડવામાં આવે છે, ખોટી રીતે હેરાન એને કેને પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવે છે, તે પરેશાન માનસિક રીતથી ના કરવામાં આવે, આર્થિક રીતથી નુકસાન ના પહોંચાડવામાં આવે અને માત્ર માસ્ક આપી અને ત્યાં નજીવો દંડ કરી અને પબ્લિકની પ્રજાની જે રાહે એમની સલામતી માટે એવા સારા પગલા અહીં પણ રાજકોટમાં ઉઠાવવામાં આવે તેવી મેયરશ્રી પાસે અમે માંગ કરવાના છીએ. જો માંગ શાંતિપૂર્ણ રીતે ગાંધીજી માટે આવેદન આપી રહ્યા છીએ, જો આગામી સમયમાં અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે પ્રદેશ કમિટી સાથે નક્કી કરી અને આંદોલન પણ કરી